વેરી ગુડ મોર્નિંગ એન્ડ વેલકમ બેક. અને આજે આપણે તમે ઓલમોસ્ટ તમારું એક્ઝામ પૂરી કરવાની વર્જ પર છો. તમારું લાસ્ટ પેપર GS3 બાકી છે અને હોપફુલી તમારા બધા પેપર સારા ગયા હશે. ઓલવેઝ રિમેમ્બર, કોઈ પેપર સારું ખરાબ નથી હોતું, કોઈ પેપર કમ્પ્લીટ ઇનકમ્પ્લીટ નથી હોતું. રાઈટ? ઓલવેઝ જસ્ટ રિમેમ્બર ધીસ રૂલ. એક્ઝામમાં સફેદ કલરનું પેપર આવે છે અને એના પર બ્લુ અને બ્લેક થી અને પેન્સિલ થી કલર કરીને પાછું લઈ જાય છે. રાઈટ? આઉટકમ ઇઝ નોટ યોર હેન્ડ, સો ડોન્ટ વરી, ડોન્ટ think for a second અને એને લીધે પોતાના રિઝલ્ટ પર અસર ના થવા દો. So considering that, we are looking into now the syllabus of paper 6, which is the most dynamic of all papers. બરાબર? કેમ કે આમાં કશું ફિક્સ નથી, એવું કહેશો તો બી વધારે ખોટું નથી. રાઈટ? આ પેપરની અંદર all is exceptional and all is rather very common, both word at the same time. Exceptional એટલા માટે કે એનું કોઈ કન્ટેન્ટની લિમિટેશન નથી. Why I am saying so? Because if you see, all the three subjects mentioned in the syllabus, science and technology, economy અને current affairs, all are nothing but the extension of current affairs, with a little bit flavor and awareness of both these subject areas of respective science and tech and economy. સમજાય છે? So more or less અહીંયા જે syllabus વાંચું છું, this will be just a reflection, and I'm always saying this, this subject has to be prepared from the day one. બરાબર? અને day one થી કઈ રીતે prepare થાય? Only in one method, which is editorial. Right. So જો તમે editorials regularly જોયા છે, I think you need not to worry for a second. Even if you don't read anything else, you are very much prepared 100% for this paper. Right. Trust me, મને ઘણી વાર એવું લાગતું કે 10 થી 12 ક્વેશ્ચન તો એવા છે કે જેમાં હું સિદ્ધા એડિટોરિયલની કન્ટેન્ટ રિકોલ કરી શકું છું. Right. So that is rather the impact of a good editorial video જે તમે regularly build કરશો. Right. For example, science and tech માં generally શું પૂછાય? Generally તમે સ્પેસ સેક્ટર પર જશે, તમને ડિફેન્સ પર જશે, તમને એન્વાયરમેન્ટની આજુબાજુ ક્યાંક જશે અને તમને હ્યુમન સાયન્સમાં લાઈફની વાત કરશે, તમને આઈટીની આજુબાજુની વાત કરશે. All these things will have recent developments and there where they will be in the current affairs. ચલો એકવાર તો પણ સિલેબસને જોઈ લઈએ. સાયન્સ એન્ડ ટેકનોલોજીની વાત કરો તો એમાં કઈ રીતે સાયન્સ, ટેકનોલોજી અને ઇનોવેશન આપણી લાઈફમાં ઇન્ટિગ્રેટ થઈ અને બેટર લાઈફ બનાવે છે, નથી બનાવતા. બરાબર? એ એક એંગલને જોઈ શકાય, ફર્સ્ટ થિંગ. અને અહીંયાથી તમને ખબર પડશે કે અહીંયાથી તમને એ પણ આવે કે સોશિયલ મીડિયા છે, બરાબર, કે ભાઈ જે ઓટીટી છે એની ઇકોનોમિક ઇમ્પેક્ટ, એની પોલિસી મેટર્સ ને ઓલ. બરાબર? પછી નેશનલ પોલિસીઝ ઓન પ્રોલિફરેશન ઓફ સાયન્સ, કઈ કઈ રીતે આપણે સાયન્સને પ્રમોટ કરવું, ન કરવું, ઇન્ડિયાનું કન્ટ્રીબ્યુશન ઇન ધ ફિલ્ડ્સ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી, concerns, challenges for the proliferation and the use of technology. ટેકનોલોજી ઇન્ડિયામાં પેનિટ્રેટ થાય છે, નથી થઈ રહી, કેટલી હદે સાયન્સ કામમાં શકે, અને અલ્ટિમેટલી આ એક સવાલ છે જે કદાચ કોન્સેપ્ચ્યુઅલી પૂછી શકાય કન્સિડરિંગ ધી રીસન્ટ ટ્રેન્ડ્સ ઓફ ધી એક્ઝામ્સ, કે રોલ એન્ડ ધ સ્કોપ ઓફ ટેકનોલોજી ઇન નેશન બિલ્ડિંગ. રાઈટ? ધીસ કેન બી એન એસે ટોપિક, ધીસ કેન બી અ ડાયરેક્ટ ક્વેશ્ચન એઝ વેલ. બરાબર? ઇન્ફોર્મેશન અને કોમ્યુનિકેશન ટેકનોલોજી પર તો સવાલ આવે ને આવે જ. So definitely you will find one question where e-governance or something, cybercrime, cyber security, data privacy, all this stuff you will be facing. Right? તો એના પર એક તમે એક્સપેક્ટ કરો. સ્પેસ પ્રોગ્રામમાં ઇસરોના અચીવમેન્ટ્સ, ઇસરોએ કંઈ પણ રિસન્ટ એક્ટિવિટી કરી હોય, એનામાં સિગ્નિફિકન્ટ કંઈ ચેન્જ આવ્યો હોય, because some sort of factual nature is also found here. Even DRDO નો પર કોઈ અચીવમેન્ટ પર અહીંયા ડાયરેક્ટલી વાત થઈ શકે. See, these are the things which can be understood if you have understood already. બરાબર? Otherwise, earlier source would be also sufficient. ઇન્ડિયાની એનર્જી નીડ્સની વાત કરો, ઇન્ડિયાને કેમ એનર્જી વધારે જોઈએ, whether the resources are proper, sufficient, what are the cleaner resources. આમાં નેશનલ હાઇડ્રોજન પોલિસી છે અથવા તો નેશનલ ઇલેક્ટ્રિક પોલિસી છે, આપણે સોલર મિશન છે, બધા પર વાત કરીએ, સોલર એનર્જી પર. બરાબર? સોલર રિલેટેડ અલગ અલગ સ્કીમ્સ,
industry participation, individual contribution, solar sector goal achievement, India's becoming target of becoming environmentally sustainable. બધી જ વસ્તુઓને તમે એનર્જી નીડ્સ જોડે કનેક્ટ કરી શકો. Then comes is the nuclear policy. So nuclear level kaya kaya plan છે. This is I don't think much chance but can be considering કે ઘણી બધી એવી વસ્તુઓ પૂછાય છે કે જેનો ચાન્સ નતા લાગતા. રાઈટ. દેન ડેવલપમેન્ટ વર્સિસ એન્વાયરમેન્ટ, અહીંયાથી એકાદ સવાલ 100% એક્સપેક્ટ કરો. બરાબર કે ભાઈ ઓવરઓલ એન્વાયરમેન્ટમાં જે ઇશ્યુઝ છે અલગ અલગ નેચરલ ઇશ્યુઝ ઘટી રહ્યા છે, પોલ્યુશન વધી રહ્યું છે, ઓવરઓલ એન્વાયરમેન્ટ ડિગ્રેડ થઈ રહ્યું છે. સો વોટ આર ધ ક્લાઇમેટ ચેન્જ આવી રહ્યો છે. સો વોટ આર ધ ઇમ્પેક્ટ્સ ઓફ ઓલ ધીસ ઓન ટુ ધી વર્લ્ડ, વોટ ઇઝ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, ખરેખર કરવું શક્ય છે કે નહીં, કેમ થાય, શું થાય, બરાબર, વોટ ઇઝ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, અને તેથી કોન્સેપ્ટ ચાલુ કરી અને તમને એક બ્રીફ આઈડિયા હોવો જોઈએ. ક્લાઇમેટ જસ્ટિસ નો એક કોન્સેપ્ટ છે, ગૂગલ કરીને જસ્ટ એક બ્રીફ આઈડિયા લઈ લેવાનો. કારણ કે ઘણી વાર કેવું હોય, હવે કીવર્ડ પૂછી લે તો તમને અર્થ ખબર હોય, યુ કેન ડુ ધેટ. What is all among these is the environmental impact assessment. Environmental impact assessment છે, community assessment છે, social forestry છે. બહુ બધા કોન્સેપ્ટને તમે અહીંયા રિલેટ કરી શકો. ડિઝાસ્ટર મેનેજમેન્ટ, બેટર પ્રેક્ટિસીસ, અર્બન ફ્લડિંગ એન્ડ ઓલ સોર્ટ ઓફ સ્ટફ which can be clubbed as a between geography and current affairs and science and technology. Nature, scope of biotechnology and nanotechnology, એના પર પણ એક જ સવાલ ઉભો કરો. આવશે ઇથિકલ એંગલ તમને પૂછાશે. આઈ થિંક જેનેટિક્સ પર ઇથેટિક એંગલની આખો એસે આવી ગયો છે. ગવર્મેન્ટ પોલિસીઝ જેનેટિક્સ ફિલ્ડમાં, અને વેધર અહીંયા અગેન આપણે ક્રોપિંગ આવે ને હ્યુમન લાઈફ આવે, અલગ અલગ ઓર્ગેનિઝમ્સ આવે, ઓલ સોર્ટ ઓફ સ્ટફ. ઇવેન્ચ્યુઅલી તમે કોઈ અચીવમેન્ટ હોય ઇન્ડિયન્સના, બરાબર, કોઈ નવી ટેકનોલોજી બનાવવામાં, એ બધા અને અલ્ટિમેટલી આઈપીઆર રિલેટેડ પોલિસી. અહીંયા એક જ સવાલ એક્સપેક્ટ કરજો, આપણી જોડે કોઈ પોલિસી છે કે નહીં, વેધર છે તો એમાં શું ચેન્જીસની જરૂર છે, કેવી રીતે એ જરૂરી છે, કઈ રીતે એનાથી ઇકોનોમિક ગ્રોથ અને આખી ઇનોવેશન અને બિઝનેસ ઇકોસિસ્ટમ સેટઅપ છે એના પર વાત થાય. This subject is very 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 dynamic, બરાબર, અને I have always said કે આ સબ્જેક્ટ is the corest of the core polity, economy and geography. So that is પેગમાંનો ઈ જે છે a very core subject. જનરલી તમને ઇન્ડિપેન્ડન્સ પછીના ડેવલપમેન્ટની વાત કરશે, કયા લેવલે કેવી રીતે ડેવલપમેન્ટ થયું, બરાબર, અને અંડર ડેવલપમેન્ટ થવાના રીઝન્સ, ઇન્ડિયા કેમ અંડર ડેવલપ હતું, હવે ટ્રેન્ડ શું છે પર નેશનલ ઇન્કમ, પર કેપિટા ઇન્કમ, કયા કયા સેક્ટરનું કમ્પોઝિશન છે, 3 સેક્ટર, પ્રાઇમરી, સેકન્ડરી એન્ડ ટર્શરી, અલગ અલગ 5 years પ્લાન. 5 years પ્લાન પર બહુ ધ્યાન ના આપતા, યુ કેન ઇગ્નોર ધેટ પાર્ટ. પછી આવે છે ઇન્ડિયન ઇકોનોમી ઇન ધ રિફોર્મ પીરિયડ. ઓકે, જસ્ટ તમે અત્યારે વાંચવાની કે જરૂર નથી, મોરલેસ શોર્ટમાં સ્ટોરી કહી દઉં કે ભાઈ જે રિફોર્મ્સ આવ્યા એના પછી ઓવરઓલ નવી ઇકોનોમિક પોલિસી આવી, બરાબર. આગળનું કમ્પોનન્ટ કાઢી નાખજો, નીતિ આયોગ એક જોઈ લેજો, વારંવાર એના પર સવાલ પૂછાય છે, બરાબર. તો ન્યૂ ઇકોનોમિક પોલિસી, એલપીજી પોલિસી, એ પણ થોડો જૂનો ટોપિક થઈ ગયો છે પણ સ્ટીલ એની ઇફેક્ટ તમને જોવા મળશે. અને ખાસ કરીને ઇન્ડિયાની ડેવલપમેન્ટલ સ્ટ્રેટેજી, બરાબર, અને અર્લિયર ઓરિએન્ટેશન સોશિયાલિસ્ટ ઇકોનોમી તરફ હતું, ત્યાંથી કેપિટાલિસ્ટ પ્લસ સોશિયાલિસ્ટ નો આસ્પેક્ટ જે મિક્સ થયો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇઝ લેન્ડ રિફોર્મ્સ. આઈ થિંક ઘણા બધા ટાઈમથી આના પર એક સારો સવાલ નથી આવ્યો. સો એક્સપેક્ટ વન ગુડ ક્વેશ્ચન ઓન લેન્ડ રિફોર્મ્સ. ક્યાં, ક્યારે, કેમ, શું જરૂર હતી, અત્યારે કેમ છે, લેન્ડ રિફોર્મન્ટ મેથોડોલોજી કેવી છે, એના પર એકાદ બ્રીફ તમે અહીંથી વાંચી અને જોઈ લેજો. રિવાઇઝ ધીસ, બરાબર, યુ માઇટ ગેટ અ ક્વેશ્ચન. દેન એગ્રીકલ્ચર ગ્રોથ એન્ડ પ્રોડક્ટિવિટી, કઈ રીતે એગ્રીકલ્ચર સેક્ટર વન ઓફ ક્રુશિયલ છે, કયા કયા કોન્સેપ્ટ છે, ફૂડ સિક્યોરિટી કઈ રીતે આવે, એગ્રીકલ્ચર પ્રાઇસિંગ. So you can see more or less is 100% current affair based. કોન્સેપ્ટ તમારી જોડે ઓલરેડી હશે અને એની અંદર તમારે કરંટ અફેરનો તડકો મારી દેવાનો. ઇન્ડિયન પબ્લિક ફાઇનાન્સ સિસ્ટમ, આપણી ટેક્સ સિસ્ટમ કેવી છે, પબ્લિક ડેટ શું છે, ડેફિસિટ શું છે, સબસિડીઝનો શું રોલ છે, હોવી જોઈએ ના હોવી જોઈએ, કઈ રીતે સેન્ટ્રલ અને સ્ટેટના ફાઇનાન્શિયલ રિલેશન છે. This is with the polity angle. Macroeconomic stabilization,
ટ્રેડ, ફિસ્કલ, ઇન્વેસ્ટમેન્ટ, મોનેટરી પોલિસી ઇશ્યુઝ. તો આખું તમારું ઇકોનોમીનો કોર પોર્શન છે ને, જે ઇન્ડિયન ઇકોનોમી એટ મેક્રો લેવલ, એ આખો આ સિલેબસ આ ટોપિકમાં આવી ગયું. અલગ અલગ પોલિસી અને પરફોર્મન્સ ઓફ ઇન્ડસ્ટ્રી, ઇન્ડસ્ટ્રી કઈ કઈ વસ્તુથી કમ્પોઝ થયેલી છે, એની અંદર લાર્જ વર્સિસ સ્મોલ ઇન્ડસ્ટ્રી શું છે, એમાં ટ્રેન્ડ, પેટર્ન્સ, કોટેજ ઇન્ડસ્ટ્રી અને એમાં પબ્લિક સેક્ટર પ્રાઇવેટાઇઝેશન શું રોલ પ્લે કરી શકે. દેન પોપ્યુલેશન એટલે કે આને કહેવાય ઇકોનોમિક ડેમોગ્રાફિક ઇકોનોમી, બરાબર, ડેમોગ્રાફિક ઇકોનોમી. સો આની અંદર તમને ખબર પડે કે પોપ્યુલેશન ડેમોગ્રાફિક ફીચર્સ કેવા છે, અને અહીંયા આપણે ઓવરઓલ જે આપણી યંગ ઇકોનોમીની વાત કરીએ છીએ એ કમ્પોનન્ટ આખો આવી જશે, બરાબર. Demographic dividend and all sort of concepts. Ultimately, rural economy, rural development, એના challenges અને trends, આ બધું જ તમે employment, unemployment, these all are nothing but the regular stuff you are reading or listening to in your editorials, right? External sector ની વાત કરો તો કઈ કઈ જગ્યાએ બહારથી આવે, FPI, FII, foreign trade એના પર restrictions, NGO નો funding, NGO ના funding પર restrictions and all sort of stuff. વેરિયસ ઇન્ડેક્સીસ, એના પર એક જ સવાલ જનરલી દર વખતે હોય છે. સો મે બી એટલીસ્ટ રિમેમ્બર વોટ આર ધી કમ્પોઝિશન ઓફ ઓલ ધીઝ ઇન્ડેક્સીસ, બરાબર. એને કોણ બનાવે છે, કેવી રીતે બનાવે છે, શું કરે છે, પણ એનું બે વસ્તુ મેઇન સમજો. એક્ઝેક્ટલી વોટ ઇઝ ધી પ્રોસિજર, હાઉ દે આર મેઝરિંગ ઇટ, વોટ આર ધી પેરામીટર્સ એન્ડ વાય દે આર મેઝરિંગ ઇટ, મતલબ ઓબ્જેક્ટિવ. બીકોઝ આ બંને ખબર હશે તો તમે દરેક ઇન્ડેક્સને ગમે તે રીતે જસ્ટિફાઈ કરી શકશો. ઠીક છે. એ જ રીતે ગુજરાતની ઇકોનોમી, એમાં ઓવરઓલ રોલ ઓફ વેરિયસ સોશિયલ સેક્ટર્સ, એજ્યુકેશન, હેલ્થ, ન્યુટ્રિશન, કઈ રીતે ત્રણેય કમ્પોનન્ટ કનેક્ટેડ છે. ઇન્ડિયાના રિલેશનમાં ગુજરાત ઇકોનોમિકલી મેજર પ્રોબ્લેમ્સ ઇન અલગ અલગ એરિયાઝ, અને ઇફેક્ટિવલી તમારે ઓવરઓલ કોઓપરેટિવ મુવમેન્ટ બીકોઝ ઇટ વોઝ સિગ્નિફિકન્ટ ઇન ગુજરાત થ્રુ અ મૂલ અને એની સોશિયો ઇકોનોમિક ઇમ્પેક્ટ આસ્પેક્ટ્સ. ઠીક છે. Ultimately coming down to infrastructure. So energy, ports, roads, airways, all sort of stuff. And telecommunication. So the syllabus is almost like infinity. Anything and everything going around you is a part of GS paper 3. Right. So in a way it looks impossible, but in a way it is very, very feasible. And it's a vague line like current events of regional, national and international importance. શું આનો મતલબ થયો? ઇન્ફિનિટી, રાઈટ. સો ટ્રસ્ટ મી, આ પેપરમાં કે બહુ લોડ લેવા જેવો નથી, બટ યસ, જસ્ટ આઈ કેન ગાઈડ યુ આઉટ હાઉ ટુ મેક્સિમાઇઝ. પહેલું, અત્યારે મારે વાંચવું છે એવું ભગવાવાનું બંધ કરો, કામ ડાઉન, બરાબર. હાય હાય મારે આ રહી ગયું, પેલું રહી ગયું, આ નહીં વાંચું તો આવી જશે, કશું જ નહીં. બધા થોટને ફેંકી દો અને જસ્ટ કામ ડાઉન, બરાબર. બીજું, નો નીડ, અને અહીંયા ખાસ અગેન નો નીડ ટુ રશ ઇન ટુ હરી નાવ. કોઈ કરંટ અફેરના બુક્સ જોઈ લીધા, ફટાફટ વિડીયો જોવા કે નહીં, બહુ થઈ ગયું હવે, બરાબર. લાસ્ટ પેપર છે, આઈ થિંક યુ હેવ ટુ સસ્ટેન યોર સેલ્ફ, કામ થાવ પછી જાઓ. That is one big thing which is required. Second thing is rather કે જે ડાઉટ છે ને, અગેન ધીસ ઇઝ મોર કનેક્ટેડ બટ સ્ટીલ, તમે જે ડાઉટ લાવો છો ને કે ભાઈ પેપરનું નેચર એક તો અનપ્રેડિક્ટેબલ છે, બરાબર. પણ જે ડાઉટ લાવશો ને એનાથી શું થશે કે તમે એક્ઝેક્ટ વસ્તુ રિકોલ કરવાનો ટ્રાય કરશો. જેમ કે તમે કોઈ પણ વસ્તુ વાંચી હતી, મે બી એડિટોરિયલમાં તમને કોઈ દિવસે કે તો તમે કોઈ બુક વાંચી, એની અંદર તમને એ વર્ડ ટુ વર્ડ ટાઇટલ તો દેખાય છે, બટ નાવ યુ વિલ ટ્રાય ટુ રિકોલ એન્ડ ધીસ ઇઝ વેર યુ વિલ લૂઝ માર્ક્સ. સમજાય છે? See, they are not asking you to reproduce an article which you have read. Otherwise એવું કહી દીધું હોત, બરાબર. તો તમારે રીપ્રોડક્શન નથી કરવાનું કોઈ આર્ટિકલ કે કોઈ એડિટોરિયલ જે સાંભળેલો છે એનું. સો વેધર ધ ઓથર ઓર ધ એડિટોરિયલ ઓર ધ બુક reader, book writer has given 10 points for a particular say urban flooding, તમારે એને રિકોલ કરવાનું જ નથી, right? If they suggested few ways for modernizing Indian economy, બરાબર, modernizing, કે how the technological interventions can create a boost for economic aspects. હવે આ ટોપિક તમે જુઓ તો આમ બહુ ઈઝી લાગે અને આમ બધે જ મળે ને આમ ક્યાંય ના મળે, રાઈટ. સો ફોર ધીઝ એરિયાઝ યુ ટુ કામ ડાઉન, અને પછી એવું ના વિચારો કે આ ટોપિક પર મેં સાંભળેલો છે, બરાબર, અને મારે આટલા પોઈન્ટ આટલા એંગલ લેવા જ જોઈએ, અને મને બે જ એંગલ યાદ આવે છે, ત્રીજો આવે નહીં આવે. નો,
વન્સ યુ ગો ઇનટુ હા મેં વાંચ્યું તું ને રિકોલ કરવું છે, યુ આર ઓન ધ રોંગ પાથ. બટ રાધર તમે એવું વિચારો કે હા બસ ઠીક છે, ચલો આ ટોપિક છે ને મને આવડે છે, નાઉ લેટ અસ સ્ટાર્ટ એન્ડ થિંગ્સ વિલ કમ ઇન ફ્લો. રાઈટ, તો ખાસ એ વસ્તુનું ધ્યાન રાખજો. ઇટ લુક્સ વેરી વેગ ટુ એડવાઇઝ બટ આઈ થિંક યુ અન્ડરસ્ટેન્ડ. બરાબર, કે આ વસ્તુ તમારે નથી જ કરવાની. બરાબર, ઇફ યુ વરી, ઇફ યુ ટ્રાય ટુ રિકોલ કે એક્ઝેક્ટ વસ્તુ શું હતી, તો ક્વેશ્ચન ચાલુ કર્યા પછી પેન અટકી જશે અને ઇવેન્ચ્યુઅલી યુ વિલ મિસ આઉટ. રાઈટ, તો તમારે આ ચિંતા નથી કરવાની, કોઈ પણ હિસાબે નથી કરવાની. જસ્ટ યુ હેવ ટુ સસ્ટેન યોરસેલ્ફ. બરાબર, અને મેઇન થિંગ એ છે કે આમાં પણ કોઈ ક્વેશ્ચન ને જોતા નહીં. સ્ટ્રક્ચર થોડું સરખું બનાવજો. ઇન્ટ્રોડક્શનમાં બને તો કરંટ ઇવેન્ટના કન્ટેક્સ્ટમાં તમે ડિફાઇન કરજો ઇન્ટ્રોડક્શન, જે ચારેક લાઈનનું હોવું જોઈએ. બોડીને મેક્સિમમ ટાઈમ આપજો તમે. બરાબર, અને અલ્ટિમેટલી છેલ્લે 3-4 લાઈનનું કન્ક્લુઝન આપજો. બરાબર, જનરલી ઇવન ઇફ એની ડાયરેક્શન, સાઇટ, ઓપિનિયન, એનીથિંગ ઇઝ શોર્ટ, ટ્રાય ટુ ગીવ અ ઇન્ટ્રોડક્શન અને કન્ક્લુઝન. બરાબર, કે જેથી એક્ઝામિનરને એક કમ્પ્લીટનેસ વાળી ફિલિંગ આવે. સાચું ખોટું ડઝન્ટ મેટર. રાઈટ, તમારી જોડે અરાઉન્ડ 1.25% ઓફ પેજમાં, એટલે 1.25 પેજ જેવા છે. બરાબર, જેની અંદર તમારે તમારો આન્સર લખવાનો છે. બરાબર, કોઈ બહુ ટેન્શન લેતા નહીં, ભાષાની ચિંતા કરતા નહીં. અહીંયા ખાલી તમારે એકચ્યુઅલી સમજણ આપેલી જે છે તમારી અંદર ડેવલપ થઈ છે એને ડિલિવર કરવાની છે. રાઈટ, સો આઈ થિંક ધીસ ઇઝ વન ઓફ ધી મોસ્ટ ઇઝીએસ્ટ પેપર, one of the most interesting papers and one of the most relaxing papers, કે જ્યાં તમને બધું જ આવડશે, બધું જ રિકોલ કરી શકશો, and you will end on a very good, very positive note for your next big venture. ઠીક છે, સો with that hope કે આ તમને ફરી નવા એક પડાવ પર લઈ જાય and you have a great paper. So we'll be meeting again on a frequent basis, but till then all the very best. સરસ પેપર લખી આવો. Keep learning, keep enjoying. Bye bye, take care.